हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण परेश प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण સર્વે હરિભક્તોને મારા દંડવત પ્રણામ। આપ સૌનું ગુજરાતીના શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે। આ ક્લાસીસ ઇસ્કોન રાધા ગોવિંદા ટેમ્પલ કોલાઈ બેંગલુરુ તરફથી લેવામાં આવે છે અને આ ખાસ ક્લાસમાં આપને ખાસ હિઝ ગ્રેસ શ્રી નામનિષ્ઠા દાસ પ્રભુજી અને હિઝ ગ્રેસ શ્રી ધર્મેશ્વર કૃષ્ણ પ્રભુજી તરફથી હાર્દિક આપણે આમંત્રણ છે। દરરોજની જેમ આપણે પ્રાર્થનાની શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी पुष्पानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्मृति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवासादि गौर भक्त वृंद। हरे हरे कृष्ण कृष्णा हरे हरे कृष्णा कृष्णा कृष्ण कृष्ण कृष्णा कृष्ण हरे हरे हरे, हरे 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 राम राम हरे राम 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 हरे हरे हरे। हरे। हरे कृष्णा प्रभु जी। हरे कृष्णा सर्वे हरि भक्तों ने हरे कृष्णा। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम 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 नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं प्रव्रजन्तमनुपेतकृत्यं द्वैपायनो द्वैपायनो विरहातर विरहकातराजुहाव। आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति पुत्रेति तन्मयतया तरवो तरवोऽभिनेदुः विनेदो तं तं सर्वभूतहृदयं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। मुनिमानतोऽस्मि।
यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिशतां तमोऽन्धम् यः यः स्वानुभावमखिलं स्वानुभावमखिल श्रुतिसारमेकम् श्रुतिसारमेकम् अध्यात्मदीपमतीर्षतां तमोऽन्धम् अध्यात्मदीपमतीर्षताम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्याससुनुमुपयामि गुरुमुनीनाम् संसारिणां करुणामयम् तं व्याससुनुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं मुदीरये शृणुतां स्वकथः कृष्ण पुण्यश्रवणकीर्तनः हृदयन्तः सूयभद्राणि विदुनोति सुरस्तताम् भद्राणि विदुनोति नश्च प्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया भद्रेषु भागवत सेवया भगवती उत्तमश्लोके भक्तिर्भवती नैष्ठिकी भगवती श्लोके भक्तिर्भवती नैष्ठिकी भगवान श्री कृष्ण ने અંતઃપૂર્વકની પ્રાર્થના કે આપણને સૌને નૈષ્ઠિક ભક્તિ પ્રાપ્ત કરાવે. શ્રીમાન કીર્તિમાન સચિપુત્ર પ્રભુજી આજના જપા વોરિયર્સ વિશે કહો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કીર્તિ ભાવસાર માતાજી, મોહનસિંહ પ્રભુજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, કલ્પેશ પરમાર પ્રભુજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, હિરણમય કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, ભીમલા વ્રજરાની માતાજી, મિત્રવૃંદા સુમુખી માતાજી, જગન માતા જયશ્રી માતાજી, નિર્મલા બારોટ માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, મોનાંધારિયા માતાજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, નૈના નડિયાદરા માતાજી, કુલવતી સુદેવી માતાજી, ઉષાબેન માતાજી, દર્શના ભટ્ટ માતાજી, કુમુદ સપ્તર્ષિ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, હિરલ પાઠક માતાજી, કોમલ ગોર માતાજી, વેલુભા વાઘેલા પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, નૈના ઠક્કર માતાજી, કૃષ્ણ કૃપાલાય પ્રભુજી, હિરલ રામાનુજ માતાજી, લલિત કુમાર વીર પ્રભુજી, ચંદ્રિકા પરમાર માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી, સ્વાતિ કરકર માતાજી, જિગીશા પટેલ માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, નીતુ જરીવાલા માતાજી, અલ્પા ગોર માતાજી, મીરા ભટ્ટ માતાજી, હેમા માતાજી, ગોમી આહિર માતાજી, વિશાલ આહિર પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, ભાવના વાઘેલા માતાજી, કીર્તિ કૃતિ માતાજી, રમેશ વાસુદેવ પ્રભુજી, અંકિતા ભટ્ટ માતાજી, માનસી માતાજી, સોનલ સોરઠિયા માતાજી, સ્વાતિ વ્યાસ માતાજી અને નીલપા ચૌધરી માતાજી. ટોટલ 55 હતા. હરે કૃષ્ણ પ્રભુજી.
કોઈનું નામ હરે બાકી રહી ગયું હોય તો માફ કરજો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ જ સુંદર. 55 હરિભક્તો વહેલી સવારે ઉઠીને આટલી ઠંડીમાં પણ જપમાળા કરે છે. ખૂબ ખૂબ સુંદર. આપ સૌને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય તેવી પ્રભુને અભ્યર્થના. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 7મો અને શ્લોક 42મો. ખૂબ જ સરળ શ્લોક છે અને મને તો એવું લાગે કે મારે 3 વખત બોલાવવાની જરૂર નથી, પણ છતાં આપણો નિયમ છે તે પ્રમાણે આપણે આગળ વધીએ. येषां स एष भगवान् दययेदनन्द सर्वात्मनाश्रितपदो यदि विद्यलोकम्. ईशा स एष भगवान् दय एदन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्विलोकम् ते दुस्तरामतितरन्ति च देवमायाम् देशां ममाहमिति शुश्रुकालभक्षे. તે ते દુષ્ટ दुष्करामतितरन्ति च देवमायाम् तेषां ममाहमिति प्रसृगालभक्षे येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्वल्लिकम्. येषां स एष भगवान् सर्वात्मनाश्रितो यदि विलोकम् ते दुस्तरामतितरन्ति च देवमायाम् देशां ममाहमिति धीशृगालभक्षे. તે દુષ્ટ दुष्करामतितरन्ति च देवमाया येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्वलोकम्. येषां स एष सर्वात्मनाश्रितपदो यदि निर्विलोकम् ते दुस्तरामतितरन्ति च देवमायाम् देशां ममाहमिति धीशृगालभक्षे. ते પ્રભુજી અને પછી માતાજી. ચાલો. येषां स एष भगवान् दययेदन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्व्यलीकम्. ये दुष्टरामतिरन्तति च देवमायाम् नैषां ममाहमिति दिहि श्वश्रुगालभक्षे.
येषां च एष भगवान् दयेदनन्तः सर्वात्मना श्रीपदो यदि निर्व्यलीकम् येषां भगवान् दयेदनन्तः सर्वात्मना श्रीपदो यदि निर्व्यलीकम् ते दुस्तरामतिरन्ति च देवमायाम् नैषां ममाहमिति दीश्रुगोलभक्षे ते दुस्तरामपि तरन्ति च देवमायाम् येषां श्रेयस भगवान् दययेदनन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्व्यलीकम् येषां च एष भगवान् दयेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् ते दुस्तरामतितरन्ति च देव नैषां ममाहमिति धीः स्वसृगालभक्ष्ये ते दुस्तरामपि तरन्ति च देवमायाम् नैषां ममाहमिति स्वसृगालभक्ष्ये येषां च एष भगवान् दययेदनन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्व्यलीकम् येषां च एष भगवान् दययेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् ते दुस्तरामतितरन्ति च देवमायाम् नैषां ममाहमिति धीश्च शृङ्गालभक्ष्ये ते दुस्तरामपि तरन्ति च देवमायाम् नैषां ममाहमिति स्वसृगालभक्ष्ये येषां च एष भगवान् दययेदनन्तः सर्वात्मना सपदो यदि निर्व्यलीकम् येषां भगवान् दयेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् ते दुष्टरामतितरन्ति च देवमायाम् नैषां ममाहमिति स्वशृङ्गालभक्ष्ये ते दुष्टरामपि तरन्ति च देवमायाम् ममाहमिति स्वसृगालभक्ष्ये येषां स एष भगवान् दयेदनन्तः सर्वात्मनाश्रितपदो यदि निर्व्यलीकम् येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् हीतश्चोरारामतितरन्ति च देवमायाम् नैषां ममाहमिति धीः स्वसृगालभक्ष्ये ते दुष्टरामपि तरन्ति च देवमायाम् नैषां ममाहमिति स्वसृगालभक्ष्ये
येषां च एष भगवान् दयेदनन्तः सर्वात्मना स्थितपदो यदि निर्व्यलीकम् येषां येषां स सर्वेश भगवान् दयेदनन्तः सर्वात्मना सर्वात्मना स्थितपदो यदि निर्व्यलीकम् ते दुस्तरां तितरन्ति च देवमायां नैषां ममाहमिति स्वशृङ्गालभक्षे ते तितरन्ति च देवमायां नैषां ममाहमिति स्वशृङ्गालभक्षे येषां स एष भगवान् दयेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् येषां एष भगवान् सर्वात्मना पदो यदि निर्व्यलीकम् ते दुस्तरामतितरन्ति च देवमायां नैषां ममाहमिति धीहि स्वशृगालभक्षे ते दुस्तरामतितरन्ति च नैषां ममाहमिति स्वशृङ्गालभक्षे येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मना श्रितपदो यति निर्व्यलीकम् येषां च सर्वात्मना श्रीपदो निर्व्यलीकम् ते दुस्तरामतिरदन्ति च देवमाया तेषां ममाहमिति देहसु शृङ्गारलक्ष्मी ते दुस्तरामतितरन्ति च देवमायां नैषां ममाहमिति स्वशृङ्गालभक्षे येषां स एष भगवान् दयेदनन्तः सर्वात्मना स्थितपदो यदि निर्व्यलोकम् येषां स एष भगवान् दयेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् ते दुस्तरामतितरन्ति च देवमायां नैषां ममाहमिति दिहि स्वशृङ्गालभक्षे ते दुस्तरामतितरन्ति च देवमायां येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् येषां ते दुस्तरामतितरन्ति च देवमायां नैषां ममाहमिति दिहि च शृगालभक्षे ते दुस्तरामतितरन्ति च देवमायां येषां स एष भगवान् दययेदन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम् येषां स एष भगवान् दययेदनन्तः सर्वात्मना श्रितपदो यदि निर्व्यलीकम्
તે દુસ્તરામતિ તરંતી ચ દેવ માયામ નૈષામમાહમિતિ ધિયમ સસસુંગા ભક્ષયે તે દુસ્તરામતિ દેવ માયામ એષાં સ એષ ભગવાન દયયેદનંતઃ સર્વાત્મનાશ્રિત પદો યદિ નિર્વ્યલોકમ તે દુસ્તરામતિ તરંતિ ચ દેવ માયામ નૈષામમામિત દિહ સ્વસુગાલ ભક્ત્યે તે Anybody left out? No. Good. યેશામ માત્ર તેઓને જ સહ ભગવાન ભગવાન અસહ તે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ભગવાન દયયેત તેમની કૃપા કરે છે અનંત અનંત શક્તિયુક્ત સર્વાત્મના સર્વ રીતે આશ્રિત પદ શરણાગત જીવ યદિ જો આવી શરણાગતિ નિર્વ્યલિકમ બનાવટ વગર તે માત્ર દુસ્તરામ પાર ન કરી શકાય તેવું અતિતરંતી ને પાર કરી શકે છે ચ તથા સામગ્રી દેવ માયામાં ભગવાનની જુદી જુદી શક્તિઓ નહીં એશામ તેમનું મમ મારું અહમ હું ઇતિ એ રીતે કીધી ચેતના સ્વકુતરા શૃંગાલ શિયાળ પક્ષે ભક્ષણ કરવા વિશે अनुवाद बाय श्रीला प्रभुपाद की जय। પરંતુ જે કોઈની ઉપર ભગવાનની સેવામાં અનન્ય ભાવે શરણાગત થવાના લીધે પૂર્ણ પુરુષોત્તમ ભગવાનની કૃપા થાય છે તે માયારૂપી દુસ્તર સાગરને પાર કરી શકે છે અને
ભગવાનને જાણી શકે છે, પણ અંતે કૂતરા અને શિયાળવાનો આહાર બનનારા આ શરીર પ્રત્યે જેઓ આસક્ત રહે છે, તેઓ કદાપી તેમ કરી શકતા નથી. પરેશ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ આપ વાંચો પ્લીઝ. ભાવાર્થ બાય હિઝ ડિવાઇન શ્રી શિલા પ્રભુપાદ. શ્રી શિલા પ્રભુપાદ નો જય હો. ભગવાનના શુદ્ધ ભક્તો ભગવાનનો મહિમા જાણે છે તે એ અર્થમાં કે ભગવાન કેવા મહાન છે અને તેમની બહુવિધ શક્તિનો વિસ્તાર કેટલો વિશાળ છે તે તેઓ સમજી શકે છે. નશ્વર શરીર પ્રત્યે આસક્તિ રાખનાર લોકો ભગવદ વિજ્ઞાનના ક્ષેત્રમાં ભાગ્યે જ પ્રવેશ કરી શકે છે. ભૌતિક શરીર એક તો પોતે સ્વતઃ છે એવા વિચાર પર આધારિત આ સમગ્ર ભૌતિક સંસાર ભગવદ વિજ્ઞાનથી અજાણ છે. સંસારી માણસ હંમેશા ભૌતિક શરીરના તેના પોતાના જ નહીં પણ તેના બાળકોના, કુટુંબીજનોના, જ્ઞાતિજનોના, દેશબંધુઓના વગેરેના પણ ભલા માટે કામ કરતો રહે છે. રાજનૈતિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિકોણથી સંસારી મનુષ્યો પાસે ઘણી માનવ કલ્યાણકારની અને પરોપકારની પ્રવૃત્તિઓ હોય છે, પરંતુ તેમાંથી એક પણ ક્ષેત્રનું કાર્ય ભૌતિક શરીરને ચેતન આત્મા સાથે એકરૂપ માનવાના ખોટા વિચારની ચિત્ત મર્યાદાથી બહાર. માટે જ્યાં સુધી શરીર અને આત્માની ખોટી ધારણાથી મનુષ્ય મુક્ત થતો નથી ત્યાં સુધી તેને ભગવાનનું જ્ઞાન થતું નથી, અને જ્યાં સુધી ભગવાનનું જ્ઞાન થતું નથી ત્યાં સુધી ભૌતિક સભ્યતાની પ્રગતિ ભલે ગમે તેટલી આંજી નાખે તેવી હોય તો પણ એક નિષ્ફળતા ગણવી જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદની જય. થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુજી. ખૂબ જ સુંદર શુદ્ધ ઉચ્ચારણો સાથે ભાવાર્થ વાંચવા બદલ થેન્ક યુ. શિલા પ્રભુપાદ ભાવાર્થમાં ખૂબ સુંદર રીતે આ શ્લોક વિશે વર્ણવે છે, અને શ્લોક બે જુદી જુદી દિશાઓ તરફ દોરી જાય છે. શ્લોકમાં કહેવા પ્રમાણે જે લોકો આ ભૌતિક જગતમાં પોતાના દેહને જાણી અને તેને વિશે સતત વિચાર કરતો હોય છે તે કદી પણ પ્રભુને પામી શકતો નથી. પ્રભુને પામવા માટે એક જ ઉપાય છે, અને એ સંપૂર્ણ શરણાગતિ. જે પણ લોકો સંપૂર્ણ શરણાગતિ કરે છે તેની ઉપર ભગવાનની કૃપા હંમેશા વરસે છે, અને આ કૃપાને કારણે આ ન ઓળંગી શકાય તેવો, ન તરી શકાય તેવો મહાસાગર દુનિયાનો તરી ભૌતિક જગતમાંથી દૂર થઈ અને આધ્યાત્મિક જગતમાં પહોંચી શકાય છે. આપણે શરીર ધારણ કરેલું છે, આપણે આ ભૌતિક જગતમાં રહી રહ્યા છીએ. આપણી આજુબાજુ આખું જગત છે, અને એ જગત કામ કરી રહ્યું છે, ચારે બાજુ દોડાદોડી કરી રહ્યું છે, અને એ સ્થગિત નથી પણ એક કન્ટિન્યુઅસ મૂવમેન્ટ વાળું જગત છે. આ જગત જેમ જેમ આપણે સમય વિતાવીએ તેમ તેમ જગત આપણને સર્વસ્વ લાગવા માંડે છે. આ જગત આપણને સાચું લાગવા માંડે, અને આ જગત જ બધું છે તેમ પણ લાગવા માંડે છે. જ્યારે આ જગત આખું સાચું લાગે, જગત આખું જ સર્વસ્વ લાગે, અને એના સિવાય આપણે બીજું કઈ ન જોયું હોવાથી બીજું કઈ છે જ નહીં તેવું લાગે, ત્યારે આપોઆપ શરીર પ્રત્યે પણ તેવા જ ભાવ પેદા થાય છે.
શરીરને પણ આપણે હું એક શરીર છું તેવી ભાવના કેળવી શરીરની માવજત કરીએ છીએ. શરીરને રૂપાળું લાગવા માટે, રૂપાળું દેખાડવા માટે ઘણા બધા પ્રયત્ન કરીએ છીએ. જીમમાં જઈએ છીએ, ખોરાક શુદ્ધ લેવાનો પ્રયત્ન કરીએ છીએ, વગેરે વગેરે. અને આમ શરીર જ સર્વસ્વ છે તેવી ભાવના આપણા બધામાં ઉત્પન્ન થાય છે. ખરેખર જોઈએ તો આ ભાવના ખોટી ભાવના છે. એ આપણી અંદર રહેલી એક અવિદ્યા, જ્ઞાન ન હોવાને કારણે તે આપણે આ ખોટી રીત આખી સમજી રહ્યા છીએ. ખરેખર જો તમે શાસ્ત્રો વાંચો અને આમાં ઊંડા ઉતરો તો ખ્યાલ આવશે કે શરીર તો એક ફક્ત આવરણ છે. શરીરની અંદર રહેલો આત્મા સર્વસ્વ છે. જો શરીર જ મહત્વપૂર્ણ હોય તો આત્મા હોય કે ન હોય, એ શરીર હંમેશા જ સતત ચાલતું રહેતું હોત અને આપણે સતત તેમાંથી જીવિત રહી શકતા હોત. પરંતુ જ્યારે પણ ચેતના રૂપી આત્મા શરીરમાંથી દૂર થાય છે ત્યારે આ શરીર નાશવંત, દુર્ગંધ મારતું, કલાક પણ વધારે ન રાખી શકાય તેવું વાહન બની જાય છે, જેને બને તેટલા જલ્દી ડિસ્પોઝ ઓફ કરવા માટે બધા જ દોડાદોડી કરે છે. ટૂંકમાં ખરેખર આ શરીર એ એક માત્ર વાહન રૂપ છે. શરીર એ માત્ર એક આવરણ છે અને આત્મા એ જ સર્વસ્વ છે. બંનેમાં બહુ જ મોટો ડિફરન્સ છે. આત્મા એ અનંત છે, શુદ્ધ છે, બ્લિસફુલ એટલે આનંદિત છે અને સંપૂર્ણપણે કોગ્નિઝન્ટ એટલે કે જ્ઞાન ધરાવતો, તેની આજુબાજુ ભગવાન વગેરે વિશે જ્ઞાન ધરાવતી એક ચીજ છે. એની અગેન્સ્ટમાં આ શરીર ભૌતિક એ નાશવંત છે, ક્ષણિક છે અને આત્મા આવા અનેક શરીરો વારંવાર, જેમ અગાઉ જણાવ્યું તે પ્રમાણે કપડા બદલતો હોય તેમ બદલતો હોય. આ શરીર પણ આત્માની ઈચ્છા બનાવવામાં આવતું હોય છે, તેના કર્મો પ્રમાણે બનાવવામાં આવતું હોય છે અને એ તેના કર્મ અને ઈચ્છાથી બનેલા શરીરને આપણે ધારણ કરીએ છીએ અને જ્યારે મૃત્યુ પામીએ ત્યારે એ શરીરને આત્મા છોડી જાય છે. આમ શરીર બિલકુલ અગત્યનું નથી. અગત્યનો આત્મા છે, કારણ કે તે અનંત છે, સતચિત આનંદ સ્વરૂપ ધરાવે છે અને એ આત્મા એ પ્રભુનો એક અંશ માત્ર છે. આત્મા એટલો મહાન છે તે કદી મરતો નથી, વિભાજિત થતો નથી, કદી સુકાતો નથી, કદી તેને આગ લાગતી નથી. આ આત્મા એ ખૂબ જ અગત્યની વસ્તુ છે, જે જ્યારે શરીરમાં પ્રવેશે ત્યારે ચેતના સ્વરૂપે જોવા મળે છે. આત્મા વિશે જો તમે જાણો, આત્માના ઉદ્ધાર માટે જો તમે પ્રક્રિયાઓ કરો, જો તમે ભક્તિ માર્ગ તરફ વળો અને એ રીતે પ્રભુ પાસે પહોંચો તો આ દુન્યવી મહાસાગરને તમે ખૂબ જ સરળતાથી તરી અને બીજે પાર પહોંચી શકો છો. પ્રભુએ શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવ્યું છે તેમ જે મારે શરણે આવે છે તેને હું હંમેશા આ ભવસાગર તારી અને મારા વૈકુંઠ લોકમાં લઈ આવું છું. આમ
આપણે જ્ઞાનની જરૂર છે. આપણામાં રહેલી અવિદ્યા એને આપણે દૂર કરવાની છે. આપણે જે નિત્યબદ્ધ બન્યા છીએ એક સાયકલ માં આપણે ફસાયેલા છીએ. સાયકલ એટલે કે એક સર્કલ બન્યું હોય કે જેમાં જીવન, બાળપણ, યુવાની, ગળપણ અને મૃત્યુ, ફરી પાછું જીવન, જન્મ અને મૃત્યુ. આ જન્મ અને મૃત્યુનું જે આ સાયકલ હોય છે એ સાયકલમાં ફસાયેલો બદ્ધ જીવ ક્યારેય તેમાંથી બહાર નીકળી શકતો નથી જ્યાં સુધી તેને દૈહિક ભાવ હોય છે. દૈહિક ભાવ અને દેહને સાચવી અને તેની પાસેથી કામ લેવું એ બે જુદી જુદી વસ્તુઓ છે. દૈહિક ભાવ એટલે દેહ માટે જ બધું કરવું અને એ દેહ સાથે એટલા બધા એટેચ રહેવું કે તેના વગર કે તેના વિચાર વગર આપણે એક ક્ષણ પણ રહી શકીએ નહીં. એ દૈહિક ભાવ ખોટો છે. પરંતુ તે દેહને સાચવીને માવજતથી રાખીને તેની પાસેથી ભગવાનની સેવા કરાવવી, ભગવાનને ગમે તે કાર્યો કરાવવા અને ભગવાનને જે ગમે એટલું જ કરવું, એ દેહને સાચી રીતે જોયો અને તેની સાથે છતાં પણ અટેચ થયા નથી, તે ભાવના છે. શ્રીલા પ્રભુપાદ હંમેશા કહે છે કે જે પણ ચીજ, જે પણ વસ્તુ તમે ફક્ત ભગવાન માટે વાપરો તે ભગવાનની જ છે અને તે સ્પિરિચ્યુઅલ છે. કોઈ પણ વસ્તુનો ઉપયોગ જ્યારે તમે શ્રી કૃષ્ણ માટે કરો છો, તેની સેવા માટે કરો છો, ત્યારે તે વસ્તુ આપોઆપ આધ્યાત્મિક થઈ જાય છે. ટૂંકમાં એક વસ્તુ આપણે સમજવાની છે કે આ દુનિયામાં રહેલા અનેક સુખો વગેરે એ ખરેખર દુનિયાનો માલિક ભગવાન છે. એ દુનિયામાં જે પણ છે તે તેનું છે અને તેને ભોગવવાનો હક ફક્ત ભગવાનને છે. જ્યારે આપણે તે ભોગવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે દુઃખ અને સુખ પેદા કરીએ છીએ. અને આ બદ્ધતામાં ફસાઈ જઈએ છીએ અને પછી જન્મો જન્મ સુધી એ બદ્ધતામાં અનેક હજાર વર્ષો નીકળી જાય છે, છતાં આપણને ખબર હોતી નથી. પરંતુ આ વિતાવેલો સમય ઘણો જ દુઃખ ભરેલો હોય છે. આપણે ભૂલી જઈએ છીએ તેનો અર્થ એમ નથી કે આપણે એ બધા દુઃખ સહન કર્યા નથી. આ બધા જ દુઃખો સહન કરવાનો કોઈ કમ્પલસરી નથી. તે આપણે આપણા પોતાના સ્વભાવ, આપણા પોતાના દુરાચારથી અહીંયા આવ્યા છીએ અને આપણે પણ ભગવાન બનવું છે. આપણે પણ ભગવાનની જેમ એન્જોય કરવું છે. તેવી જે ભાવના આપણે ક્રિએટ કરી આપણામાં પેદા થવાની, એ આપણી ભૂલ છે. જ્યારે આ ભૂલ સમજાય, જ્યારે આપણામાં વિદ્યા આવે કે આત્મા જ સર્વસ્વ છે, અહમ બ્રહ્માસ્મિ, હું એક આત્મા છું, ત્યારે આપોઆપ આત્માની માવજત કરવાનું, આત્માનો ઉદ્ધાર કરવાનું, આત્માને પ્રભુ પાસે લઈ જવાનું થાય જ. અને તેને માટે શ્રીલા પ્રભુપાદે સરળ માર્ગ બતાવ્યો છે, કૃષ્ણ કોન્શિયસનેસ. ગઈકાલે આપણે અચળતી વાત કરી હતી કે કોન્શિયસનેસ એટલે શું. જે પણ ઘડીએ તમે જે વિચારતા હો એ તમારી કોન્શિયસનેસ કહેવાય. તમે જો સવારે દૂધ વિશે વિચારતા હો તો તમારી કોન્શિયસનેસ એ ભૌતિક જગતમાં એ રીતે
વળાયેલી છે. જો આ કોન્શિયસનેસ, જો આ ચેતનામાં આપણે સતત પ્રભુને જોઈએ, સતત પ્રભુ વિશે વિચારીએ અને સતત તેનું જ જો ધ્યાન ધરીએ, તો એ ચેતના આપણી શુદ્ધ ચેતના બને છે અને આપણે પ્રભુમાં પરાયણ થઈએ છીએ. આ એક ખૂબ જ ઉત્તમ કોટીની વસ્તુ છે અને તે આપણને પ્રભુના માર્ગે દોરે છે, પ્રભુની સેવા કરવા માટેની તક આપે છે અને પ્રભુ પાસે જવા માટેનો એક ઉત્તમ ઉપાય છે. કૃષ્ણ ભગવાનને જે લોકો સતત વિચારતા હોય છે, જેને અત્યારની ભાષામાં કહીએ તો 24/7, એ બધા પરમહંસો તરીકે ઓળખાય છે અને આ પરમહંસો આ દુનિયાથી પેલે પાર આધ્યાત્મિક જગતમાં ખૂબ જ સુંદર રીતે પ્રભુની સેવા કરી અને જિંદગી વિતાવતા હોય છે. આપણી જિંદગી વિશે કહેવાનો કોઈ ફાયદો નથી, કારણ કે આપ સૌ દરરોજ જિંદગી જીવી રહ્યા છો. આપ સૌને એ જિંદગીમાં રહેલા પ્રોબ્લેમો વિશે પૂરતો ખ્યાલ છે અને જે પણ કંઈ છે તે કેટલું ક્ષણિક છે તેને વિશે પણ હવે પૂરો ખ્યાલ આવી ગયો છે. આમ હરિભક્તિ તરફ વળવું અને હરિભક્તિ કરતા કરતા આપણી ચેતનાને સુધારી અને એ ચેતનામાં હંમેશા પ્રભુને યાદ કરીએ, પ્રભુને જ રાખીએ, એ પ્રમાણે કરવું એ બહુ જ અગત્યનું છે. આ ચેતનામાં પ્રભુને લાવવા માટે મનને પૂરેપૂરું તમારા કંટ્રોલમાં, તમારા સંયમમાં રાખવું જરૂરી છે અને એ સંયમમાં ત્યારે જ રહે જ્યારે આપણા વિચારો સતત ઉત્તમ અને સારા હોય. જો આપણા વિચારોમાં એ જ દૈહિક ભાવનાઓ હોય, એ જ ભૌતિક જગત વિશેના વિચારો હોય, તો કદાચ ભગવાન માટે કોઈ સ્થાન રહેતું નથી. આપણે એક રૂમ ભરેલો હોય તો એ રૂમમાંથી જ્યાં સુધી કચરો સાફ કરી અને બાકીનો તૂટેલો ફૂટેલો સામાન બહાર ન કાઢીએ ત્યાં સુધી નવો સામાન અંદર મૂકી શકાય નહીં. આમ પહેલા આપણે આપણા બધા જ અનર્થો દૂર કરવાના છે. હૃદયમાં રહેલા અનેક અનર્થોનો નાશ કરવાનો છે અને આ નાશ કરવા માટે જપમાળા એ ઉત્તમ સાધન ગણાય છે. જો તમે રેગ્યુલરલી જપમાળા કરો તો તમારું હૃદય જે અનર્થોથી ભરેલું છે તે ધીરે ધીરે સાફ થવા માંડે છે અને એ અનર્થો દૂર થતા જે હૃદય અનર્થોથી ભરેલું હોય તેને પ્રભુપાદ એક પથ્થર તરીકે વર્ણવે છે અને જ્યારે આ અનર્થો દૂર થાય છે ત્યારે આપણું હૃદય એકદમ સોફ્ટ બને છે, એકદમ હલકું બને છે અને નામાનિષ્ઠા પ્રભુજી જેમ જણાવે છે તેમ તમે સવારે જો પ્રાર્થના કરતા હો, આરતી કરતા હો, ભગવાન સામે જોઈને અને એ ગુરુદેવને વંદના કરતા હો, ત્યારે તમારું હૃદય જો સોફ્ટ હોય તો તમારી આંખોમાંથી આંસુ આવવા બહુ જ સ્વાભાવિક છે અને એ થતું હોય છે. પણ જો આપણું હૃદય કઠોર પથ્થર જેવું હોય તો આપણે બધું જ બોલતા હોઈએ છતાં આપણે આંખમાં આંસુ કેવા કોઈ ભાવ આવે નહીં. આમ આપણામાં રહેલા, હૃદયમાં રહેલા અનર્થોને દૂર કરવા માટે, આપણી ચેતનાને શુદ્ધ કરવા માટે અને ચેતનામાં હંમેશા પ્રભુ જ રહે એવું હોય તો તેને આપણે જેમ ગઈકાલે સમજાવ્યું તેમ ટોટલ એબ્સોર્પ્શન ગણાય. આ બધું ત્યારે જ થઈ શકે જેમ ગઈકાલે ઠક્કર પ્રભુએ કીધું તે પ્રમાણે
સોરી, કાપડિયા પ્રભુએ કીધું, મુકેશ કાપડિયા પ્રભુજીએ, તે પ્રમાણે જે આપણે વાંચન કરીએ છીએ, જે આપણે શીખી રહ્યા છીએ, તે બધું જ આપણે જીવનમાં ઉતારવાનું છે. જીવનમાં ઉતારીશું ત્યારે આપણામાં ફરક આવશે, ચેન્જ આવશે, અને ત્યારે આપણે ખરેખરા અર્થમાં એક માનવી બની શકીશું. તમે હું બધા આપણે જાણીએ છીએ કે અત્યારે આપણે કેવા છીએ. આપણે કેવા છીએ એ વિશે જેટલું ઓછું આપણે બોલીએ એટલી આપણી મુઠ્ઠી બાંધેલી અને આપણે બહુ સારા લાગીએ. ખરેખર આપણે જેવા દેખાઈએ છીએ તેટલા સારા નથી, એ આપણને બધાને ખબર છે. અને તેથી જ આપણે એક એવા સારા વ્યક્તિ થવું છે કે જે આપોઆપ ભગવાનને ગમે, અને ભગવાન સામેથી એમ કે બેટા આ રસ્તે ચાલી અને તું મારા ઘેર આવ. જ્યારે આ ભાવ આવે ત્યારે આ સંસારનો સાગર આપણે તરી ગયા એમ કહી શકાય. ઘણા બધા બીજા ઉપાયો છે કે જેમાં આ સંસારનો સાગર તરવાની રીતો છે, પરંતુ આ રીતો અત્યંત કઠિન અને દુર્ગમ છે, અને એ આ કળિયુગમાં આ રીતો અપનાવવી અશક્ય છે. અને તેથી જ શ્રીલા પ્રભુપાદે આપણને સિમ્પલ માર્ગ આપ્યો. 4 બેઝિક પ્રિન્સિપલ પાળવા: માળા કરવી, ભગવાનની આરતી કરવી, ભગવાનના દર્શન કરવા, મંદિરમાં સેવાઓ આપવી, બીજા વિશે સારું વિચારવું, કોઈના વિશે ખરાબ વિચારવું નહીં, અને સતત આપણે આપણી જાતમાં ઇન્ટ્રોસ્પેક્શન કરીને, અંદરથી ખોજ કરીને કે આપણે બદલાઈ રહ્યા છીએ કે નહીં તે જાણવાનો પ્રયત્ન કરવો. અને જો લાગે કે નથી બદલાતા તો તેને વિશે ગુરુ કે કોઈ પણ ભક્ત હોય તેની પાસે માર્ગદર્શન મેળવવું એ ખાસ અગત્યનું છે. જો આ પ્રમાણે આપણે આગળ વધીશું તો આ ભવસાગર તરી પેલે પાર પહોંચી અને ભગવાનના ઘરે ખૂબ જ આનંદથી તેની સેવા કરીશું. અને એ સેવામાં જે રસ સ્વાદ આવતા હોય છે, જે રસો આવતા હોય છે, તેને આપણે પણ માણી શકીએ, આપણે પણ પરમહંસ થઈ શકીએ, આપણે પણ ભગવાનના એવા શુદ્ધ ભક્ત થઈ શકીએ કે જેને માટે ભગવાન એમ કહે છે કે હું તો મારો જે શુદ્ધ ભક્ત કે તેમ કરું છું. કે ભગવાન એટલે હદ સુધી કહે છે કે આઈ એમ ઓવડ બાય ડિવોટી, એટલે હું પૂરેપૂરો મારા ડિવોટી, મારા ભક્તો આગળ વેચાઈ ગયેલો છું. એ લોકો કે તેમ જ હું કરું છું. પ્રભુ પોતાના ભક્તો માટે શું કરી શકે છે તે વિશે આપણે ઘણા દાખલા જોયેલા છે. પછી એ નરસિંહ મહેતાનો હોય કે મીરાબાઈના હોય કે બીજા લખેલા અનેક દાખલાઓ હોય. ટૂંકમાં હવે આપણે એક વસ્તુ તરફ ધ્યાન રાખવાનું છે, અને તે આપણી ચેતના, આપણા વિચારો, જેમાં સતત પ્રભુ રહે, પ્રભુ સતત રહે અને તેના જ વિચારો આપણે કરીએ, તેનું જ નામકરણ કર્યા કરીએ અને તેના જ નામ બોલ્યા કરીએ, જપમાળા કરીએ, કે જેથી આપણું હૃદય શુદ્ધ થાય. અને હૃદય શુદ્ધ થશે તો આપણામાં ભાવ આપોઆપ આવશે. ભાવ આવશે પછી પ્રેમ આવતા વાર લાગતી નથી. આમ આખી પદ્ધતિ ઘણી સરળ, સુગમ થઈ જાય તો આપણે ચોક્કસ આ ભવસાગર તરી ગયા એમ કહેવાય. જો તમે સતત તમારી ચેતનામાં ભગવાનને રાખશો તો એક વસ્તુ તો ચોક્કસ છે કે જે વિશે તમે સતત વિચારતા હો એ જ્યારે અચાનક કઈ વિચારો ત્યારે એ વસ્તુ પહેલી આવતી હોય છે. અને આમ મૃત્યુ સમયે ભગવાન જ આપણને આવે અને ભગવાન જ દેખાય અને ભગવાન વિશે જ આપણે વિચારતા હોઈએ
તો આપોઆપ આપણે ભવસાગર તરી ગયા એમ કહી શકાય. પછી આપણે અહીંયાથી કોઈ બંધન રહેતા નથી અને આપણે નિત્ય મુક્ત આત્મા તરીકે પ્રભુ પાસે પ્રભુની સેવા કરવા પહોંચી જઈએ છીએ. આખા શ્લોકમાં કહેવામાં એક જ આવ્યું છે કે દૈહિક ભાવના છોડો, દૈહિક અટેચમેન્ટ ઓછું કરો, દેહની જરૂર હોય એટલું તેને વાપરો, બાકી દેહ વિશે વિચારવાનું બંધ કરો. અને શ્રીલા પ્રભુપાદ જેમ દર વખતે ચાપખા મારતા હોય તેમ કહે છે કે આ દેહ અલ્ટિમેટલી કૂતરાઓ અને શિયાળ ખાઈ જવાના છે. આ દેહની આ કિંમત છે. એટલે એક તમને કિંમત સમજાય તો એ સમજીને આ દેહને વિશે વિચારવાનું છોડીને આત્માના વિચારો શરૂ કરી દેવા. એક નાનકડા વિચારમાંથી આખી જિંદગી બનતી હોય છે. તો આપણે આ ભવસાગર તરવા માટે પ્રભુના વિચારો કરી અને આગળ વધીએ એવી હું અભ્યર્થના કરું. Any question, any revelation, any doubts, any points to be added? તમને કોઈ નવું ઉમેરવું હોય, કંઈ કહેવું હોય, કંઈ કોમેન્ટ કરવી હોય, પ્લીઝ હેઝિટેટ થશો નહીં. મનમાં જે આવે એ બોલવાની એક ટેવ રાખજો. અને આજે હું જેમ ક્લાસ લઉં છું તેમ આજે કે આવતીકાલે કે પરમ દિવસે કે 5 વર્ષ પછી આપ સૌએ પણ એ ક્લાસ લેવાના છે. એટલે બોલવા પર પ્રતિબંધ રાખશો નહીં. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જો કોઈ ક્વેશ્ચન કે કોમેન્ટ્સ ન હોય તો અમરીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. નથી કોઈ હરે સુદામા. કૃષ્ણ. અચ્છા, તો પણ આપણે તમે હરિમંત્ર બોલાવો એટલે આપણે બધા સાથે બોલીએ. હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે હરે રામ હરે રામ રામ હરે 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 કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી પ્રણામ. હરે પ્રણામ. કૃષ્ણ પરેશ પ્રભુજી હરે હરે કૃષ્ણ કૃષ્ણ પ્રભુજી પ્રણામ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. વોરા માતાજી પ્રણામ. શોભના પ્રભુ માતાજી પ્રણામ. હરે કૃષ્ણ. વાચા કલ્પતરુભ્યશ્ચ કૃપાસિંધુભ્યૈવ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.